શહેરને સ્વચ્છ રાખવા માટે કોર્પોરેશન ડોર ટુ ડોર કચરો ઉઠાવવાની કામગીરી કરે છે, જો કે આ કામગીરીમાં હવે કટકી થતી હોવાના આરોપો સામે આવી રહ્યા છે. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાંથી ઈદગાહ બ્રિજ વચ્ચે ફરતી ડોર ટુ ડોર ગાડીમાં માટી અને પથ્થર ભરતો કર્મચારી મોબાઈલ કેમેરામાં કેદ થયો છે. મહત્વનું છે કે કોન્ટ્રાક્ટરને વજન ઉપર ભાવ મળે છે, જેથી આ કૌભાંડ થઈ રહ્યું હોવાનો આરોપ સ્થાનિકો લગાવી રહ્યા છે. માટી અને પથ્થર ભરવાના કારણે જેટલી માત્રામાં કચરાનો નિકાલ થવો જોઈએ તે ન થતા સમગ્ર વિવાદ સામે આવ્યો. શહેરમાં કચરાની સમસ્યા દૂર કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડોર ટુ ડોર વાહન જે છે તે શરૂ કરવામાં આવે છે, જે વાહન અલગ અલગ જગ્યા ઉપર ફરીને કચરો લઈ જાય. પરંતુ આ જે દ્રશ્યો દેખાય છે, અહીંયા માટી ભરવામાં છે, સામે જે વાહન જે જઈ રહ્યું છે કોર્પોરેશનનું ડોર ટુ ડોર ડમ્પ છે, સાઈડમાં આ ચાલતું વાહન જે છે કે જે અહીંયા માટી ભરતું હતું અને માટી ભરીને ઉપર કચરો ભરવામાં આવતો હતો, એટલે ક્યાંક જે છે વજન ઉપર આ લોકોને એક ભાવ મળતો હોય છે અને તે વજન વધારવા માટે આ પ્રકારનું એક આખું કૌભાંડ જે ચાલી રહ્યું છે અને આ કૌભાંડનો એક પર્દાફાશ થયો છે. કોન્ટ્રાક્ટરને પણ માલુમ છે કે આ પ્રકારની પ્રક્રિયા થઈ રહી છે, પરંતુ તેનો પણ કર્મચારીઓ સીધી રીતે બચાવ કરતા જે છે તે નજરે ચડ્યા હતા. એટલે કે અહીંયા કચરાનો જે નિકાલ થવો જોઈએ તે તો નથી થઈ રહ્યો, પરંતુ ખાનગી રીતે અહીંયા માટી જે છે તે લઈ જઈને એક કમાણી કરવામાં આવી રહી છે, એક સ્થાનિકો પાસેથી પણ પૈસા લેવાય છે, સાથે સાથે કોન્ટ્રાક્ટર આ પ્રકારે એક કામગીરી કરીને કોર્પોરેશન પાસેથી પણ પૈસા વસૂલ કરે છે, જે તેની મુખ્ય કામગીરીને છોડીને. એટલે કે અહીંયા મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, તપાસની જરૂર છે કે આખરે કોના આદેશ હેઠળ આ પ્રકારે કામગીરી કરવામાં આવી રહી છે. કારણ કે જ્યારે પણ આવી ઘટના સામે આવે છે ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ જ એકબીજાને બચાવ કામગીરીમાં લાગી જતા હોય છે. હવે અહીંયા તપાસ થાય છે કે તેમાં કયા પ્રકારના ખુલાસા થાય છે તે ક્યાં જોવાનો વિષય બની જશે, પરંતુ હાલ આ એક કૌભાંડ એક કહી શકાય છે કે જે વજન વધારીને નાણાકીય અહીંયા લાભ જે છે તે કોન્ટ્રાક્ટર મેળવી રહ્યા છે. કેમેરામેન ઇમરાન શેખ સાથે દર્શક રાવલ, TV9 અમદાવાદ. રાજકોટ.